સવાર પડતા જ ગુજરાતીઓને યાદ આવે ભાખરી, ચા ને ગાંઠિયા. ભાખરી અને ચાનો વિડીયો તો ચેનલ પર મૂકેલો જ છે. તો ચલો આજે ભાવનગરી ગાંઠિયા પણ બનાવીએ. બહાર જેવા જ ગાંઠિયા બનાવવા માટે જોઈશે પરફેક્ટ માપ, અને વિડીયોમાં બતાવેલા માપ અને રીતને ફોલો કરશો તો A1 ગાંઠિયા બનશે. વિડીયો પસંદ આવે તો લાઈક આપી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા ગાંઠિયા બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલું બેસન લીધું છે. જે પેકેટનું ફ્રેન્ડ્સ રેડીમેડ બેસન આવે છે ને તે જ લીધું હોય છે. તેનું કારણ એ છે કે આ લોટ એકદમ પાવડર જેવો એટલે કે મેંદા જેવા ટેક્સચરમાં હોય છે, અને જો આપણું ઘરનું બેસન હોય ને દળાવેલી ચણાની દાળ તો થોડું કરકરું હોય છે, તો તેના ગાંઠિયા બહુ સારા નથી બનતા. તો જ્યારે ગાંઠિયા બનાવવા છે ત્યારે પેકેટના બેસનનો ઉપયોગ કરવો જરૂરી છે. ચણાના લોટને આપણે ચાળી લઈએ. હંમેશા ફ્રેન્ડ્સ જ્યારે આપણે પેકેટની વસ્તુ વાપરીએ ત્યારે હંમેશા ચાળીને વાપરવી. એમ પણ ચણાનો લોટ જ્યારે ભજીયા, ગાંઠિયા વગેરેમાં વાપરીએ ત્યારે હંમેશા ચાળીને વાપરશું ને તો તેનું રિઝલ્ટ સરસ આવશે. ગાંઠિયાની ફ્લેવર જેના વગર અધૂરી છે તેવી હિંગ એડ કરીએ. અત્યારે 1 TSP એટલે એપ્રોક્સ 2.5 ગ્રામ જેટલી હિંગ લીધી છે. 1 TSP એટલે કે 2.5 ગ્રામ જેટલો અજમો લીધો છે, જેને હાથેથી મસળીને નાખીએ જેથી ફ્લેવર સરસ આવશે. અને ફ્રેન્ડ્સ એમેય ચણાનો લોટ પચવા માટે અજમો ખૂબ જરૂરી છે. હવે 15 ગ્રામ આપણે મીઠું લેવાનું છે. તો અત્યારે 1 TSP લીધું છે. મેં અહીંયા બધું મેજરમેન્ટ એકદમ પરફેક્ટ માપીને રાખ્યું છે ફ્રેન્ડ્સ. અને આ ગાંઠિયા જો પરફેક્ટ બનાવવા હશે તો મેજરમેન્ટને ફોલો કરવું બહુ જ જરૂરી છે. ગ્રામ ટુ ગ્રામ આપણે જઈશું તો એકદમ પરફેક્ટ રિઝલ્ટ આવશે. બીજું 1/4 ચમચી જેટલું મીઠું એડ કરીએ છીએ. પહેલા 1 TSP અને પછી 1/4 TSP લીધું છે. ફ્રેન્ડ્સ હવે એક મહત્વની વાત કરીએ. જ્યારે આપણે બહારથી લઈને ગાંઠિયા ખાઈએ છીએ ફ્રેન્ડ્સ, ત્યારે તેમાં પાપડ ખારનો એટલે કે સોડા એસનો ઉપયોગ થયેલો હોય છે. તે શરીર માટે હાનિકારક છે. તો આપણે જ્યારે ઘરના માટે ગાંઠિયા બનાવીએ છીએ ત્યારે આપણે પાપડ ખાર ના વાપરતા અત્યારે જે આપણે ખાવાનો સોડા આવે છે તેનો ઉપયોગ કરશું. અત્યારે આપણે 1 TSP એટલે કે 5 ગ્રામ જેટલો ખાવાનો સોડા લીધો છે. અને જે આપણે ચમચી ભરી છે ને ફ્રેન્ડ્સ, તે દબાવીને નથી ભરી, અને આવી રીતે આમ કાપીને ભરવાની. ચમચી આપણે કાપીને લઈએ છીએ, બરોબર. હવે આ બધું આપણે એકવાર મિક્સ કરી દઈએ. તમને હાથેથી ફાવે તો તમે હાથેથી પણ મિક્સ કરી શકો છો. હવે વારો આવે છે કે તેલનું માપ અને પાણીનું માપ કેટલું રાખવાનું છે. તો જ્યારે આપણે 500 ગ્રામ લોટ લીધો છે ત્યારે આપણે 100 ગ્રામ તેલ એટલે કે અત્યારે અડધો કપ જે મેઝરિંગ કપ હોય છે તે તેલ લીધું છે, અને તે જ કપના માપથી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીએ છીએ. બેયનું પ્રમાણ સેમ રાખ્યું છે. ફ્રેન્ડ્સ હવે આપણે આને કાં તો હાથેથી મસળી અને બટર અથવા ઘી હોય ને તેવું બનાવવાનું છે, પણ તે બહુ લાંબી પ્રોસિજર છે ને બહુ ટાઈમ જાય. તો આપણે આજે થોડોક શોર્ટકટ કરીએ. આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરીએ છીએ જેથી ઝડપથી તે બ્લેન્ડ થઈ જશે. ફ્રેન્ડ્સ આવું કરવાનું કારણ એ છે કે તેલ સીધું નાખી અને પાણી નાખીને તો જે આપણને ગાંઠિયાનું રિઝલ્ટ જોઈએ છે ને જે એકદમ સોફ્ટ, તે નહીં મળે. તેના માટે આપણે આ પ્રોસિજર કરવાની. તમે જોશો બંને મિક્સ થઈ અને જેવું મિલ્ક હોય ને દૂધનો કલર હોય તેવો કલર થતો જશે. આપણે આ પ્રોસિજર 50 સેકન્ડ જેટલી કરીએ છીએ. હું તમને બતાવું પણ ખરા કે બ્લેન્ડ થયા પછી તમે જોઈ શકો છો એકદમ થીક પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટમાં વચ્ચે ખાડો કરીએ છીએ અને આ પાણીને એડ કરીએ છીએ. અત્યારે અડધું પાણી પહેલા લઉં છું અને લોટને આપણે મિક્સ કરીએ છીએ. હવે બધું પાણી એડ કરી દીધું. હવે આપણે લોટને મિક્સ કરવાનો છે. ફ્રેન્ડ્સ ગાંઠિયા બનાવવા એકદમ સહેલા જ છે. જો આપણે પૂરું પરફેક્ટ મેજરમેન્ટ ફોલો કરશું ને તો ગાંઠિયા બનાવવામાં બિલકુલ તકલીફ પડતી નથી. ફ્રેન્ડ્સ ઘણીવાર તો આપણે અમુક વસ્તુ તો એવી જ માનીએ છીએ કે આપણે બહારથી લઈને જ ખાઈ લેવાની, બહારની જ સરસ આવે છે, પણ એવું નથી. ઘરે પણ એટલી જ સરસ વસ્તુ બને છે. હવે આપણે લોટને ભેગો કરતા જઈએ છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે લોટ આપણો બધો ભેગો થઈ ગયો છે, પણ આવો લોટ ગાંઠિયા માટે ના ચાલે. તમે આમ તોડશો ને તો લોટ અત્યારે તૂટી જાય છે. લોટમાં બિલકુલ ઇલાસ્ટિસિટી એટલે કે ચીકાશ નથી. તો આપણે આ લોટને મસળવાનો છે. આપણે તેના 3 ભાગ કરી લઈએ. પહેલા ફ્રેન્ડ્સ આપણે આવું એક પોળું વાસણ લઈ લઈએ છીએ, અને તમે પણ તેવું લેજો જેથી તમને મસળતા ફાવે. આપણે લોટનો એક ભાગ લઈએ છીએ અને અત્યારે મેં આ 1 કપ પાણી લીધું છે. હું તમને લાસ્ટમાં કહીશ કે મેં કેટલું પાણી વાપર્યું. આપણે 2 ચમચી એડ કરતા જવાનું છે પાણી, અને આ લોટને આપણે મસળવાનો છે.
અત્યારે તમે જોઈ શકો છો બિલકુલ ચીકાશ નથી લોટમાં, લોટ છૂટો છૂટો થઈ જાય છે અને અત્યારે ઘણો ડાર્ક કલરનો લોટ છે. ફ્રેન્ડ્સ આમાં મહેનત છે ને ખાલી આમાં જ છે. જો લોટ સરખો પરફેક્ટ મસળાશે ને તો ગાંઠિયા બહુ જ મસ્ત બનશે. આપણે કંદોઈને ત્યાં ફ્રેન્ડ્સ જઈએ અને ઘણીવાર આપણે ગરમ વસ્તુ લેવા માટે ઊભા હોય ને તો આપણે જોઈએ ને તો તે એકદમ સરસ રીતે બધી વસ્તુ મસળતા હોય અને એકદમ સરસ સ્લો તાપે તળતા હોય, એકદમ ધીરજથી કામ કરતા હોય, તેથી તેમની વસ્તુ હંમેશા પરફેક્ટ બને છે. હવે તમે જોઈ શકો છો લોટમાં ચીકાશ આવતી જાય છે. મેં પહેલા 2 ચમચી નાખ્યું, પછી 1 ચમચી પાણી નાખ્યું, ફરીથી બીજી 2 ચમચી નાખું છું. ટોટલ અત્યાર સુધી મેં આટલા ભાગમાં 5 ચમચી પાણી નાખ્યું છે. ફ્રેન્ડ્સ આમાં પહેલેથી લોટને ઢીલો નથી કરી દેવાનો, લોટ આપણે મસળીને જ ઢીલો કરવાનો છે. તમે જોઈ શકો છો જેમ હું મસળતી જાઉં છું તેમ લોટનો કલર પણ લાઇટ થતો જાય છે અને તેમાં જુઓ હવે થોડી થોડી ચીકાશ પણ આવે છે, પણ હજી લાઈન નથી થતી ફ્રેન્ડ્સ, તૂટી જાય છે વચ્ચેથી. તો હજી આપણે બીજી 2 ચમચી એડ કરી અને તેને મસળીએ છીએ. ફ્રેન્ડ્સ આમાં પાણીનું માપ છે ને જે આપણે પાછળથી એડ કરીએ છીએ તે લોટ ઉપર પણ આધાર રાખશે. ઘણીવાર લોટ બહુ વધારે પાણી પીવે છે. હવે તમે જોઈ શકો છો હાથમાં પણ પૂરી ચીકાશ આવતી જાય છે. આપણે હાથેથી તવીથાથી આવી રીતે લોટને પહેલા થોડો કાઢી લઈએ જેથી આપણને મસળતા ફાવે. પહેલાનો આપણો જે લોટનો કલર હતો તેનાથી ટેક્સચર અને કલર બંને અલગ થઈ ગયું છે અને લગભગ 5 થી 7 મિનિટ જેટલું મસળે પણ થયું છે. તમે જુઓ હવે આખી લાઈન બને છે. તો અત્યારે આ લોટ પરફેક્ટ છે. આપણે સાઈડમાંથી પણ લોટને ઉખેડી લઈએ. હાથને પહેલાં મેં ચોખ્ખા કરી લીધા ધોઈને અને હવે તેલવાળો હાથ કરીએ છીએ જેથી બિલકુલ લોટ આપણા હાથમાં નહીં ચીપકે અને લોટને આપણે ભેગો કરી દઈએ અને બીજા લોટને પણ આપણે સેમ પ્રોસિજરથી મસળી લઈએ જેથી આપણે બનાવતી વખતે વચ્ચે મસળવાની જરૂર ના પડે. આપણા બંને લોટ મસળીને રેડી છે. અત્યારે આ લોટ છે થોડો કઠણ છે અને પ્રમાણમાં આ લોટ થોડો ઢીલો છે. તો તેનું કારણ એ છે કે આ લોટમાંથી આપણે જે ટ્રેડિશનલ સંચો આવે છે જે બધાના ઘરે હોય છે તેમાં ગાંઠિયા બનાવશું. આપણે મોટા કાણાવાળી ગાંઠિયાની જાળી લીધી છે. જો આમાં બહુ વધારે નરમ લોટ હશે ને ફ્રેન્ડ સંચામાં તો ગાંઠિયા સરખા નહીં બને, બહુ જ નરમ બનશે અને પડશે ને ત્યારે બહુ ભેગા લોંદા જેવા પડશે. અને જ્યારે આપણે આવી રીતે કંદોઈ જેવા જારામાં બનાવશું ગાંઠિયા ત્યારે તેના કાણા મોટા હોય છે અને આપણે ઘસવાનું હોય છે. તો જો નરમ લોટ ના હોય ને તો આપણે ઘસી જ ના શકીએ. તો આપણે લોટનું પ્રમાણ થોડું નરમ જોઈશે. હવે આ જાળી ઉપર આપણે તેલ લગાડી લઈએ અને સંચાની અંદર પણ તેલ લગાડી દઈએ. હવે જે તેલવાળો ભાગ છે તે અંદર આવે તેવી રીતે આપણે રાખીએ છીએ. હવે આપણે ચમચી લઈએ છીએ અને તેનાથી લોટ સંચામાં ભરીએ છીએ. તમે જોઈ શકો છો લોટ કેટલો પરફેક્ટ છે. જ્યારે આપણે સંચામાં ભરીએ છીએ ને ત્યારે ચમચીમાં બિલકુલ તે ચીપકતો નથી. ચમચી બિલકુલ ક્લીન છે. તો લોટ આપણો પરફેક્ટ મસળાયો છે. હવે સંચાના ઉપરના ભાગમાં પણ આપણે તેલ લગાડી દઈએ. આપણે સંચો અત્યારે થોડોક ખાલી ઉપરથી રાખ્યો છે, પૂરો નહીં ભરી દેવાનો. હવે આપણે તેને બંધ કરીએ. હવે આપણે જ્યારે સંચો ભરીએ ફ્રેન્ડ્સ ત્યારે મૂકીએ ને ત્યારે આમ થોડો એને ઢીલો કરી નાખવાનો, એન્ટી ક્લોકવાઇઝ ફેરવી દેવાનો અને આમ આડો રાખવાનો જેથી અહીંથી લોટ નીકળે નહીં. હવે આપણે તેલને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકીએ છીએ. હવે આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આ ત્રીજો ભાગ લોટનો હતો તે પણ મસળી લઈએ. આપણે બધો લોટ મસળવા માટે અત્યારે 3/4 કપ જેટલું પાણી વાપર્યું છે. હવે ફ્રેન્ડ્સ લોટ મસળવાની ઇમ્પોર્ટન્ટ વાત તો છે જ ગાંઠિયામાં, પણ તેલનું ટેમ્પરેચર પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તેલ બહુ વધારે ગરમ થઈ ગયું હશે ને ગાંઠિયા નાખશું ને તો તરત જ લાલ થઈ જશે. તો તેલ હંમેશા ઓછું ગરમ હોવું જરૂરી છે. તો આપણે ચેક કરવા માટે લોટ અંદર ઉમેરીએ છીએ. લોટ એકદમ ધીરે ધીરે તળાઈ રહ્યો છે, નીચે બેસી રહ્યો છે ને તળાઈ રહ્યો છે ધીરે ધીરે. તો અત્યારે આ પરફેક્ટ છે. આનાથી વધારે તેલનું ટેમ્પરેચર વધારે નહીં રાખવાનું. હવે આપણે ગાંઠિયા પાડવાની શરૂઆત કરીએ. પહેલા એને ક્લોકવાઇઝ ઘુમાવી છીએ સંચાને અને પછી પાડીએ છીએ. પાડતા પાડતા આપણે ગોળ રાઉન્ડ ફેરવવાનું છે. અડધું રાઉન્ડ ફરે પછી તેને પાછું પાછળ લાવીને ફેરવશું જેથી ગાંઠિયા ઉપર ઉપર બહુ ના પડે. પછી ફરીથી પાછું ફેરવીએ છીએ. આવું કરવાથી ગાંઠિયા બધી જગ્યાએ સરસ રીતે પડશે
અને જ્યારે આપણે ગાંઠિયા પાડવાના બંધ કરવા છે ત્યારે તેને એન્ટી ક્લોકવાઇઝ ફેરવી દેવાનું અને નીચેથી હાથેથી કટ કરી દેવાના. હવે આપણે આને તરત નથી અડતા, ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ કરી છે. થોડા થાય પછી આવી રીતે ઉપરથી થોડા દબાવવાના. અત્યારે બહુ વધારે બબલ્સ આવી રહ્યા છે, હમણાં બબલ્સ ઓછા પણ થઈ જશે. દેખાય છે ને ફ્રેન્ડ્સ, એકદમ બાર જેવા ગાંઠિયા. હવે તેને પલટાવી લઈએ. આપણે આને આવી રીતે છૂટા કરીને તળવાના છે. તેને તળાતા બહુ વાર નહીં લાગે. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયાનો કલર કેટલો મસ્ત વ્હાઈટ બન્યો છે. એકદમ જેવો બાર ગાંઠિયાનો કલર હોય ને તેવો જ ગાંઠિયાનો કલર બન્યો છે. આપણે તેને 2 થી 3 મિનિટ સુધી તળીશું. હવે આપણે ગાંઠિયાને કાઢી લઈએ છીએ. આપણે થોડા મોટા જારાથી કાઢવાના. તમે જોઈ શકો છો બિલકુલ ગાંઠિયામાં તેલ નથી ભરાયું. શું ગજબ ગાંઠિયા બન્યા છે ફ્રેન્ડ્સ. ગાંઠિયાને 2 મિનિટ ઠંડા થાય ને ફ્રેન્ડ્સ પછી ચાખી પણ લેવાના તોડીને કેટલા કડક છે તે તમને ખબર પડશે. ઇનકેસ જો પાણીમાં વેરિએશન હશે અને નરમ રહ્યા હશે ને તો તમને વધારે વખત તળવાની ખબર પડશે, થોડા વધારે ટાઈમ સુધી. હવે આપણે જારાથી ગાંઠિયા બનાવીએ. અત્યારે આપણે જારો છે તેની ઉપર આવી રીતે પાણીવાળો હાથ લગાડી દેવાનો છે. ખાલી હાથ જ લગાડવાનો છે ફ્રેન્ડ્સ, ટીપા નહીં, કેમ કે નીચે તેલ છે, નહીં તો છાંટા ઉઠશે. પાણી વધારે નથી લગાડવાનું. અને બેક સાઈડ પણ આપણે આવી રીતે હાથને છંટકોરીને પાણી લગાડી દેવાનું છે. હવે જારાના આ સ્ટેન્ડથી આપણે તેને મૂકવાનો છે. હવે તમે ફર્સ્ટ ટાઈમ ગાંઠિયા બનાવો છો તો તમારે બીજા કોઈ એક્સ્ટ્રા વ્યક્તિ લેવાનું જે અહીંયા સાણસીથી કડાઈ પકડે, નહીં તો ઘસતી વખતે કડાઈ ખસી જશે ને દાજી જવાશે. ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો બહુ કેરફુલી જારામાં ગાંઠિયા બનાવવાના. હવે આપણે હાથને પણ પાણીવાળો કરી લઈએ. હથેળી પર પણ પાણી લગાડી દેવાનું અને લોટને લઈએ. થોડો સરખો મસળી દેવાનો અને આવી રીતે લોટ લઈએ છીએ. હવે લોટને અહીંયા મૂકીએ છીએ. હથેળીના આ ભાગથી આગળ ઘસવાનું છે. આપણે લોટ લેવાનો, તમને બતાવવા માટે ફ્રેન્ડ્સ અત્યારે હું થોડું ઉપરથી કરું છું. એકદમ ઈઝી રીતે લોટ ઢીલો હશે તો મસ્ત રીતે ગાંઠિયા પડી જશે. અને તમે સંચાથી આનું ટેક્સચર પણ જોઈ શકો, ગાંઠિયાનું ટેક્સચર પણ અલગ છે. હવે આપણે હાથેથી આવી રીતે ઠપકાવી દેવાનું છે. જેવા બાર હોય છે ફ્રેન્ડ્સ તેવા જ ગાંઠિયા દેખાય છે અત્યારે, તમે જોઈ શકો છો. અને ફૂલ્યા છે પણ મસ્ત ગાંઠિયા. હવે ફ્રેન્ડ્સ લોટ તો આપણે પહેલાથી મસળી લીધો છે આગળથી, પણ ગાંઠિયા બનાવતી વખતે ચણાનો લોટ છે તે થોડો ડ્રાય થઈ જાય, કેમ કે તે પાણી શોષી લે. તો આપણે બીજી 1 ચમચી નાખીને કન્સિસ્ટન્સી સેટ કરીને ગાંઠિયા બનાવવાના. અત્યારે મારો લોટ પણ ડ્રાય થઈ ગયો છે તો હું પણ થોડો સેટ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, જ્યારે આપણે કંદોઈની દુકાને જઈએ છીએ ત્યારે ગાંઠિયા ઉપર તે લોકો હિંગ ભભરાવે છે, જેનાથી તેનો સ્વાદ બહુ જ મસ્ત લાગે છે. તો અત્યારે આપણે ઉપરથી આને હિંગ નાખીએ છીએ. ફ્રેન્ડ્સ, આ જારામાંથી ગાંઠિયા બન્યા છે અને આ સંચાથી ગાંઠિયા બનાવ્યા છે.